હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ કિચકોક યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું લાલ મરચાંનું અથાણું. આજે આપણે આ લાલ મરચાંનું અથાણું ગોળ સાથે બનાવવાના છે. અને આ ગોળવાળું લાલ મરચાંનું અથાણું તમે 1 વર્ષ સુધી બહાર રાખી શકો છો. એ બગડતું નથી. તમારા આને અથાણાની ફ્રીજમાં પણ રાખવાની જરૂર નથી રહેતી. તમે એને બહાર જ 1 વર્ષ સુધી રાખી શકો છો. તો ચાલો જોઈ લઈએ આ લાલ મરચાંનું 1 વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવું અથાણું. અને જો રેસીપી સારી લાગે તમને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો. આવી રીતે સબસ્ક્રાઈબ કરવાથી અમારું મોટિવેશન વધતું રહે છે અને આ સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી હોય છે. તો અહીંયા આપણે આ લાલ મરચાંનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે. અત્યારે લાલ મરચાંની ખૂબ જ સિઝન હોય છે અને અત્યારે સારા એવા લાલ મરચાં મળી રહે છે. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલા એકદમ તાજા લાલ મરચાં લીધા છે અને તેને ધોઈને સાફ કરી લીધા છે. અહીંયા તમે લાલ મરચાં જ્યારે લેતા હોય ત્યારે ધ્યાન રાખો કે થોડા કડક હોવા જોઈએ. તમારે જો 1 વર્ષ સુધી રાખવું હોય તો પોચા લાલ મરચાં ક્યારેય ના લેતા, એકદમ કડક હોય એવા લાલ મરચાં લેવાના અને પછી એને આવડા મોટા મોટા કટકામાં કાપી લેવાના. તમારે એની જગ્યાએ મોટી લાંબી સ્લાઇસ કરવી હોય તો તે પણ કરી શકાય. તો આ રીતે મેં બધા જ લાલ મરચાં કાપીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા એક કઢાઈમાં આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકવાનું છે. આપણે અથાણું લાંબો સમય સુધી એટલે કે આખું વર્ષ સુધી સચવાઈ રહે તે માટે બનાવવાના છીએ. તો તેના માટે 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. અહીંયા તમે કોઈ પણ તેલ લઈ શકો છો, પણ જો તમે આને ખાલી 15 દિવસ કે 1 મહિનામાં જ ખાઈ લેવાના હોય તો અથાણા માટે 1 જ ચમચી જેટલું તેલ લેશો તો પણ ચાલશે. પણ આપણે સ્ટોર કરવાનું છે એટલે 4 મોટી ચમચી લીધું છે. હવે આ તેલને એકદમ ધીમા ગેસે ગરમ કરવાનું. તેલને ઝાઝુ ગરમ ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. પછી 1 મોટી ચમચી જેટલી વરિયાળી, 1 મોટી ચમચી જેટલું જીરું, પછી 1.5 મોટી ચમચી જેટલા મેથીના કુરિયા અને 1.5 મોટી ચમચી જેટલા રાઈના કુરિયા ઉમેરવાના. આ બધી વસ્તુને આપણે તેલમાં 1 થી 2 મિનિટ સુધી સાતળી લેવાનું. પણ ગેસ હંમેશા ધીમો જ રાખજો, ફૂલ ના કરતા. અને એકદમ ધીમા ગેસે આપણે શેકી લેવાનું. અહીંયા જો તમારે વધારે કડવાશ જોઈતી હોય, વધારે કુરિયા જોઈતા હોય તો 2 મોટી ચમચી જેટલા પણ લઈ શકો છો. હવે આને 2 મિનિટ સુધી આપણે આવી રીતે જ તેલમાં શેકી લેવાના. અને પછી આપણે તેમાં ગોળ ઉમેરવાનો. મેં અહીંયા 250 ગ્રામ જેટલો ગોળ લીધો છે. આપણે જેટલા મરચાં લીધા છે તેટલો જ આપણે ગોળ લેવાનો. જો તમારે અહીંયા થોડુંક તીખું બનાવવું હોય અથાણું અને ગળ્યું ના બનાવવું હોય તો તમે 200 ગ્રામ જેટલો ગોળ પણ લઈ શકો છો. અને જો બેલેન્સ એટલે કે તીખું અને ગળ્યું બંને બનાવવું હોય તો એક સરખું ગોળ અને મરચાંનું પ્રમાણ લેવાનું અને તેને આ મસાલા સાથે મિક્સ કરી દેવાનું. અને આપણે ગોળ ઓગાળી લેવાનો. તમે જોઈ શકો છો આ ગોળ એકદમ ઢીલો હતો તો એ જલ્દી ઓગળી ગયો છે. તમે જો થોડો કઠણ ગોળ લીધો હોય તો થોડીક વાર લાગશે એને ઓગળતા. અને પછી ગોળ ઓગળી જાય પછી તેમાં 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, અડધી નાની ચમચી જેટલી હળદર, 1.5 મોટી ચમચી જેટલું આમચૂર પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરવું. મેં અહીંયા અડધી મોટી ચમચી જેટલું મીઠું લીધું છે. અહીંયા મીઠાનું પ્રમાણ થોડુંક વધારે રાખજો કેમ કે આ પ્રિઝર્વેટિવનું કામ કરશે એટલે. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની. મિક્સ થઈ જાય પછી આપણે તેમાં મરચાં ઉમેરવાના. મરચાંમાં મેં અમુક બી રાખી દીધા છે અને અમુક બી કાઢી લીધા છે. જો તમારે બહુ તીખું કરવું હોય તો બી સાથે જ અંદર ઉમેરી દેજો, એ સરસ તીખું લાગશે. અને આવી રીતે ગોળમાં ઉમેરી દેવાનું. હવે જેમ જેમ લાલ મરચાં ગરમ થતા જશે એમાંથી પાણી છૂટું પડતું જશે અને આપણું જે આ ગોળ અને મરચાંનું મિશ્રણ છે તે થોડુંક ઢીલું થઈ જશે. પણ આપણે તેને આવી રીતે હલાવતા હલાવતા સરસ પકાવી લેવાનું છે. થોડીક વાર પછી તમે જોશો તો એ સરસ ઉકળવા માંડ્યું હશે આપણું મિશ્રણ. તો બસ ઉકળવા માંડે એટલે આપણું અથાણું થઈ ગયું. અને જો તમને એ રીતે ના ખબર પડે તો આપણો રસો થોડો ઘાટો થઈ ગયો હશે. અને જો એ રીતે પણ ના ખબર પડે તો એક નાની ડીશમાં આ જે મિશ્રણ છે તે થોડું કાઢી લેવાનું. તમે જોઈ શકો છો આ સરસ ચાસણી આવી ગઈ છે. પણ એ રીતે ના ખબર પડે તો આને થોડીક વાર ઠંડુ થવા દેવાનું. ત્યાં સુધી આપણે જે આ મિશ્રણ છે તેને સતત હલાવતું રહેવાનું. અડધી મિનિટમાં ઠંડુ થઈ જશે. ઠંડુ થઈ જાય એટલે પછી ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો આવી રીતે તમે હાથથી અડશો તો એમાં તમને ચાસણી બનતી દેખાશે.
તમે જોઈ શકો છો એક તાર જેવું બનતું દેખાય છે, એટલે કે આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે બસ આટલું જ એને પકાવવાનું છે. તો તૈયાર થઈ ગયું છે આપણું લાલ મરચાંનું અથાણું. ગેસ બંધ કરી દઈએ અને અથાણાને આમાં જ ઠંડુ થવા દઈએ. પછી ઠંડુ થઈ જાય એટલે આપણે તેને બરણીમાં ભરી લેવાનું. પણ ખાસ ધ્યાન રાખવું, જો તમે એને 1 વર્ષ સુધી સ્ટોર કરતા હોય તો આપણે જે ચિનાઈ માટીની સફેદ બરણી આવે છે તેમાં સ્ટોર કરવું, જેથી આખું વર્ષ સુધી સારું રહે છે. કેમ કે વ્હાઇટ બરણીમાં સૂર્યના કિરણો નથી આવી શકતા. આપણે બધા જ અથાણા આવી રીતે ચિનાઈ માટીમાં જ સ્ટોર કરતા હોઈએ છીએ અને તે અથાણા એકદમ સારા રહે છે. પણ જો તમારી પાસે એક બરણી ના હોય તો કાચની બરણી ટ્રાન્સપરન્ટ હોય તે લઈ લેવી અને એની ફરતે કોઈ કપડું વીંટાળી દેવું, જેથી એ 1 વર્ષ સુધી સારું રહી શકે. તો તૈયાર છે આપણું લાલ મરચાંનું ગોળવાળું અથાણું. તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ મરચાંનું અથાણું તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.